विद्यार्थी भाइयों ने बहनों, धोरण नौ ना सामाजिक विज्ञान ने अंदर आप सब मित्रों पाठ 18 ने अंदर वन्यजीव विषय थोड़ी ताजी चर्चाओ करी अने पाठ पूर्ण करेलो। त्यार पछी ए पाठ ने अंदर अपने राष्ट्रीय उद्यानों अभयारण्यों जेवा क्षेत्रों वन्यजीवों संरक्षण माटेना उपायों आवी थोड़ी थोड़ी बाबतों विषय चर्चाओ करेली अने ते पाठ आपणे पूर्ण करेलो। त्यार पछी परिस्थिति प्रमाणे आपणे आगळ अभ्यासक्रम चलाववानुं शुरू करता हवे नवो पाठ जे तमारा पहला एकमनो छे पाठ 7 जेनुं नाम छे स्वातंत्र्योत्तर भारत एटले के भारत ने आजादी प्राप्त थया पछी भारत ने केटली भारत सामे केटला प्रश्नो आवी उभा थया अने ए प्रश्नोनो शांतिमय रीते समाधान करी अने एक स्वतंत्र राष्ट्रनो निर्माण करू ते सौथी मुश्किल परिस्थिति हती। तो आवा समये आजादी पछी भारत नी अंदर ब्रिटिश पार्लामेंटे हिंद स्वातंत्र धारो जुलाई 1947 में पसार करियो। आ धारा नी जोगवाई अन्वये हिंद नु भारतीय संघ ने पाकिस्तान संघ एम बे राष्ट्रो अस्तित्व में आया। देश समक्ष मुख्य बे प्रश्नों उद्भवेला, एमा पहलो भारत ने अनुरूप एवं बंधारण घड़ू के भारत सामान्य रीते आपणे जोवा जोईए तो विविध भाषाओ विविध धर्म विविध जातिओ विविध प्रकार की परंपराओ अलग अलग भौगोलिक प्रदेश अलग अलग परिस्थिति विविध प्रकार का धर्म पालना वसवाट करता था। तो भारत की आ भातिगत संस्कृति ने ध्यान में राखी अने एक अलग भारत ने अनुरूप बंधारण घड़ू। त्यार पछी हिंदनी रियासतों पर ब्रिटिश ताबी सारो गुण सत्ता अंत आता तेमने भारत संघ में जोड़ी अखंड भारत की रचना करी। एटले भारत की अंदर हिंदनी रियासत अलग अलग राजा रजवाड़ाओं शासन था। एवं कहवाय छे के आ समय 562 जेटला नाना मोटा रजवाड़ाओ था। ब्रिटिशरोए भारत में विदाय लीधा पछी दरेक राजा महाराजाओ पोते अलग अलग पोताना प्रदेश प्रमाणे पोताना राज्य नु संचालन करता हता। एने एक तात्र जोड़ी अने एक चौक्स प्रकार भारत नु बंधारण अथवा तो चौक्स प्रकार नु भारत नु निर्माण करू तेवी एक चौक्स व्यूहरचना गोठवी। एटले आपणे टेक्स्ट बुक में लिख्यु छे के आ वखते देशी राज्य रियासतो नी संख्या 562 हती। स्वतंत्र भारत ना कुल क्षेत्रफल पैकी 48% देशी राज्यों ना क्षेत्रफल नु हतु। भारत नी अंदर 48% भूमि विस्तार अथवा तो 48% नाना मोटा रजवाड़ाओ हता अने एवुं कहेवाय नानकडा एवा गाम जेवड़ा पण रजवाड़ाओ हता। आ बधाने एक करी अने अखंड भारत नु निर्माण कर्युं। ते ज रीते भारत नी कुल संख्या ना 20% जनसंख्या देशी राज्यों नी हती। कश्मीर हैदराबाद और मैसूर मोटा राज्यों था, अन्य नाना राज्यों पर था, एवा राज्यों पर था के जनु कद एक नाना गाम करता पण नानुं हतुं। आ राज्यों ना राजाओ नवाबों ने भारतीय संघ में जोड़ावा माटे समझावा ए भगीरथ कार्य हतुं। आ कार्य झड़पथी पसार पाड़वानुं एटले टूंकमां एम कहेवाय के अखंड भारत की रचना करवा माटे थई अने 562 जेटला नाना मोटा रजवाड़ाओ हता। एमा हैदराबाद कश्मीर अने मैसूर सौथी मोटा प्रांतो हता अने केटलाक तो नानकडा एवा गाम जेवड़ा पण रजवाड़ाओ हता। आ बधाने एक करी अने अखंड भारत नुं निर्माण कर्युं तेवी अहींया बाबतोनी वात करवामां आवी छे। तो ते संदर्भमां आपणे विचारीए के आजादी प्राप्त थता सौप्रथम भावनगरना महाराजा गौरव लेवाजी बाबत के आजादी मिली एटले सौथी पहेलो गुजरात नी अंदर भावनगर ना महाराजा
कृष्ण कुमार सिंह जी भावनगर में जवाबदार सरकार ने शुभारंभ कर्यो, एटले के भावनगर नो रजवाड़ो ए भारत सरकार ने सौंपी दीधो। अने 15 जानुआरी 1948 सरदार पटेल ना प्रयत्न थी संयुक्त सौराष्ट्र राज्य निर्गतना थता भावनगर राज्य तेमा विलीन थई गई। 15 फेब्रुआरी 1948 सौराष्ट्र राज्य ने आ घटना ने जवाहरलाल नेहरू ए समकालीन इतिहास नो सौथी विशेष नोंधपात्र एकीकरण गणायो। सौथी पहला 1947 में आपणे आजाद थया, त्यार पछी 1948 नी अंदर भावनगर ना महाराजा कृष्ण कुमार सिंहजी ए अखंड भारत ना निर्माण माटे भावनगर नु राज्य अर्पण कर्यु, अने एनाथी एम कहेवाय के एक संयुक्त सौराष्ट्र राज्य नी रचना थई। अने सौथी पहेलू समकालीन इतिहास नो सर्वप्रथम सौथी विशेष नोंधपात्र एकीकरण तरीके ए सौराष्ट्र ने गणवामां आव्यु। अने आ रीते धीरे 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 जेम भावनगर कृष्ण भावनगर ना महाराजा कृष्ण कुमार सिंहजी ए आज अखंड भारत निर्माण में पहलू एमन राष्ट्र अर्पण करू, रजवाड़ो अर्पण करू, एम भाव समग्र भारत में अलग अलग प्रांतों में जे जे राजाओ था, जे जे महाराजाओ था, आ तमामे तमामे समझाई एनी केटलाक हकीसो आपी अने आ 562 जेटला रजवाड़ाओने एक करवा माटे सरदार पटेले सौथी महत्वनी विशेष भूमिका भजी। स्वतंत्रता मेळव्યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશીય રાજ્યોને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતોમાં તેઓ પોતાના રાજ્યોને સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડાવા સંમતિ આપે। તેમણે રાજાઓમાં દેશભક્તિ જાગૃત કરી વ્યવહારો બુદ્ધિથી તેમણે લગભગ બધા દેશીય રાજ્યોનું ભારતમાં વિલીનીકરણ પ્રક્રિયા આરંભી। રાજા રજવાડા એક મજબૂત અખંડ અને સમૃદ્ધ ભારતનો પાયો રાખવામાં પોતાનો સહકાર આપ્યો તેમ જણાવ્યું। એટલે એમ કહેવાય કે અખંડ ભારતના નિર્માણ માટે રાજા રજવાડાઓ છે એ અખંડ ભારતના નિર્માણમાં પોતાનો હક હિસ્સો જતો કરી અને અખંડ ભારતમાં યોગદાન આપે અને એક સમૃદ્ધ ભારતનો પાયો નાખવામાં તે ભાગીદાર બને। બીજું તેમના હકો અને હિતોના રક્ષણની પણ સરદાર પટેલે ખાતરી આપી। સરદાર પટેલ અને તેમના સચિવ વીપી મેનને સહાયથી જોડાણ ખત અને જૈસે તે કરારનો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો હતો તેને સંબંધિત પ્રધાનો અને રાજાઓની સંયુક્ત સમિતિએ તેને આખરી સ્વરૂપ આપ્યું। રાજાઓએ આ મુસદ્દાથી સંતોષ થયો। હૈદરાબાદ, જૂનાગઢ અને કશ્મીર સિવાય તમામ 559 જેટલા રાજ્યોએ તેનો સ્વીકાર કરી ભારતીય સંઘમાં પોતાના રાજ્યને વિલીન કરી દીધા। હવે પરિસ્થિતિ એવી હતી કે તાત્કાલિક જોડ ખત પર સહી કરવા માટે વીપી બેનર તે સમયના એમના સચિવ સરદાર પટેલ તેમણે મુસદ્દો તૈયાર કર્યો। એ મુસદ્દાથી સમગ્ર ભારતના રાજા મહારાજા રજવાડાઓ હતા એ ખુશ હતા, પરંતુ માત્ર ને માત્ર 3 જેવા સ્ટેટ હતા રજવાડાઓ હતા કે એક જૂનાગઢ, હૈદરાબાદ અને કશ્મીર, આ ત્રણેય રજવાડાઓ અવઢવામાં હતા કે જોડાવું ન જોડાવું, સ્વતંત્ર રહેવું, પાકિસ્તાન સાથે જોડાવું, ભારત સાથે જોડાવું, આવી અવઢવામાં હતા। અને પરિણામ સ્વરૂપે એમ કહેવાય કે આ બાકીના 559 જેટલા રજવાડાઓ ભારતીય સંઘમાં જોડાઈ ચૂક્યા, માત્ર ને માત્ર 3 રજવાડાઓ એવા હતા કે તે ભારત સંઘમાં જોડાવું, અલગ રહેવું કે પાકિસ્તાન સાથે જોડાવું તે બાબતે કોઈ નિર્ણય આપી શક્યા નહોતા। અને તે સમયની અંદર સૌથી પહેલું હૈદરાબાદ, જે હૈદરાબાદ જે રજવાડું એના ભારતીય સંઘમાં જોડવા માટે સરદાર પટેલે મહત્વની ભૂમિકા ભજવી। દક્ષિણ ભારતમાં આવેલા હૈદરાબાદ રાજ્યના નિઝામે પોતાના રાજ્યને 15 ઓગસ્ટના રોજ સ્વતંત્ર જાહેર કર્યું। તેની ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને લેતા તેને ભારત સાથે જોડાવવું જોઈએ, કારણ કે આપણા શરીરની અંદર એક સામાન્ય આખો ભારતનો નકશો તમે જુઓ તો વચ્ચોવચ્ચ પેટનો જે ભાગ આવે એ વચ્ચોવચ્ચ ભાગની અંદર આ હૈદરાબાદ એક નાનકડું ટપકું આપણને જોવા મળે। એટલે સરહદી રીતે વિચારવા જઈએ તો એને ભારતીય સંઘ સાથે જોડાવવું જોઈએ, પરંતુ એ જોડાવાની આનાકાની કરતા હતા। ચારેય બાજુથી ભારતથી ઘેરાયેલા સંઘ શાસિત પ્રદેશની વચ્ચમાં એક નાનકડું એવું એ હૈદરાબાદ સ્ટેટ હતું, તો એક સ્વતંત્ર રાજ્ય ટકી શકશે નહીં તેવું તેમણે ધ્યાન દોરવામાં આવ્યું।
કે ચારે બાજુ સંઘ શાસિત પ્રદેશ હોય અને વચમાં હૈદરાબાદ હોય તો એ લાંબા ગાળા સુધી ટકી શકશે નહીં, એટલે સમજી અને એને ભારતીય સંઘ સાથે જોડાઈ જવું જોઈએ. આવી સરદાર પટેલે તમને સમજાવી અને સમજાવી, પરંતુ એમ કહેવાય કે દેશના ભાગલા પડશે તો ભૌગોલિક કારણોસર પાકિસ્તાનમાં અને વૈચારિક કારણોસર ભારતમાં નહીં જોડાઈ શકે. આના કારણે તે સ્વતંત્ર રહેવાનું પસંદ કરશે. નિઝામને સમજાવવા વાટાઘાટો શરૂ કરી. નિઝામ વતી વાટાઘાટો કરનારને સરદાર પટેલે સ્પષ્ટ જણાવ્યું કે હૈદરાબાદની જનતા ભારતીય સંઘમાં ભળે તેમાં સૌનું હિત છે. નિઝામના અધિકારી અને સેનાએ પ્રજા પર અત્યાચારો ગુજારવાનું ચાલુ કર્યું. સ્થિતિ અસ્ય બનતા પરિસ્થિતિથી તંગ આવી ને ભારત સરકારે પોલીસ પગલું ભરીને હૈદરાબાદને ભારતીય સંઘમાં ભેળવી દીધું. બન્યું એવું કે હૈદરાબાદની જે જનતા હતી, પ્રજા હતી, એની ઉપર ત્યાંના નિઝામે અત્યાચારો શરૂ કર્યા અને એ અત્યાચારને અટકાવવા માટે ભારત સરકારે તેમાં પોલીસ પગલું ભર્યું અને એને ભારતીય સંઘમાં ભેગી દેવા માટે પ્રયત્નો કર્યા. 8 સપ્ટેમ્બર 1948 નિઝામે શરણાગતિ સ્વીકારી. નિઝામે તેમના હિતોના રક્ષણની બાંયધરી આપી. આમાં કનૈયાલાલ મુનશી અગત્યની ભૂમિકા ભજવી. ત્યારબાદ રાજ્યની પુનઃરચના થતા હૈદરાબાદ રાજ્યને આંધ્રપ્રદેશમાં સમાવી લેવામાં આવ્યું અને એમ કહેવાય કે હૈદરાબાદ જે સ્ટેટ હતું એ આખા સ્ટેટને આંધ્રપ્રદેશ રાજ્યની અંદર સમાવ્યું અને સ્વતંત્ર અને અલગ રાજ્ય તરીકે એને સ્થાપિત કરવામાં આવ્યું અને ભારતીય સંઘમાં જોડાઈ ચૂક્યું. તેવી રીતે ત્યાર પછીનો જે મુદ્દો આવે છે તે જૂનાગઢ આવે છે. હવે જેમ હૈદરાબાદ નો પ્રશ્ન હતો એવી રીતે જૂનાગઢનો પણ પ્રશ્ન હતો. તો કે જૂનાગઢ સૌરાષ્ટ્રમાં આવેલું છે, ત્યારે નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાણ લખી આવ્યું. પાકિસ્તાને મંજૂરી પણ આપી દીધી. મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજાઓએ અથવા રાજ્યોએ અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો વિરોધ કર્યો અને નવાબના શાસકોએ એમ કહેવાય કે જૂનાગઢ રાજ્યની રૈયતને ત્રાસ આપવા માંડ્યા. માંગરોળ અને માણાવદરે ભારતમાં જોડાવાની ઈચ્છા જાહેર કરતા તેના રક્ષણ માટે ગોઠવાયેલી ભારતીય સૈન્ય અને નૌકાદળે જૂનાગઢ પ્રત્યે ઘેરો ગાલ્યો. જૂનાગઢના નવા પાકિસ્તાન ચાલ્યા ગયા અને ભારત જૂનાગઢનો કબજો લીધો. પરિસ્થિતિ એવી હતી કે જૂનાગઢ એક સૌરાષ્ટ્રનો મહત્વનો ભાગ હતો. તેને પાકિસ્તાન સાથે જોડાવા માટે હસ્તાક્ષર પણ કરી નાખ્યા, પરંતુ મુંબઈની અંદર આરજી હકુમતની સ્થાપનાથી માંગરોળ અને માણાવદરના જે નાગરિકો હતા આ તમામે તમામ નાગરિકોએ જૂનાગઢને પાકિસ્તાન સાથે ન જોડાય તેનો પ્રચંડ વિરોધ કર્યો અને વિરોધના ભાગરૂપે એમ કહેવાય કે તેના કર્મચારીઓ, તેના અધિકારીઓ એ તમામે તમામ જૂનાગઢ છોડી અને પાકિસ્તાન ભાગી ગયા અને પાકિસ્તાન જતા રહેતા જૂનાગઢનો હિસ્સો એ ભારતીય સંઘમાં ભળી ગયો. એટલે આપણે એમ કહી શકીએ કે જૂનાગઢના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા અને ભારતે જૂનાગઢનો કબજો લીધો. પછી લોકમત લેવાયો જેમાં પ્રચંડ બહુમતીએ ભારતમાં ભળવાની તરફેણ કરતો પોતાનો મત આપ્યો. આમ સરદાર પટેલની પુણે અને જૂનાગઢના નાગરિકોની પ્રચંડ ઈચ્છા શક્તિ થકી જૂનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ થયું. હવે આ રીતે જેમ હૈદરાબાદ, જૂનાગઢ અને ત્યાર પછી કશ્મીરનો પ્રશ્ન, હવે જેવી રીતે હૈદરાબાદને ભારતીય સંઘમાં જોડવામાં આવ્યું, જૂનાગઢને જોડવામાં આવ્યું, તેવી જ રીતે કશ્મીરને પણ જોડવા માટેના પ્રયત્નો ચાલુ થયા. કશ્મીરના મહારાજા હરસિંહ ડોંગરા એ ભારતના સાથેના જોડાણખત પર સહી કરેલ ન હતી. એટલે કે કશ્મીરના જે મહારાજા હતા હરસિંહજી એને ભારતીય સંઘમાં જોડાવા માટેની સહી કરી નહોતી.
અને આ દરમિયાન કશ્મીર પોતાની સાથે જોડાઈ જાય તે માટે પાકિસ્તાને કશ્મીર પર આક્રમણ કર્યું. આક્રમણ અત્યાચાર લૂંટફાટ થતા રાજા હરસિંહે ભારતની લશ્કરી મદદ માંગી પણ તેણે જોડાણખત પર સહી કરી ન હતી. આથી તેને સહી કરવા ભારત તરફથી જણાવવામાં આવ્યું. હરસિંહે તાબડતોડ જોડાણખત પર સહી કરી ભારતીય લશ્કરે તાત્કાલિક કશ્મીર જઈને તેનું રક્ષણ કર્યું પણ તે સમય દરમિયાન કશ્મીરના ત્રીજા ભાગ પર પાકિસ્તાને કબજો જમાવ્યો હતો. ભારતે પાકિસ્તાન વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિએ ફરિયાદ કરી. સલામતી સમિતિએ યુદ્ધ વિરામ કરવાનું જણાવ્યું. હજુ આજે પણ જમ્મુ કાશ્મીર રાજ્યના ત્રીજા ભાગના પ્રદેશ પર પાકિસ્તાનનો અંકુશ છે, પરંતુ કાશ્મીર કાયદેસર રીતે ભારતનો ભાગ છે તે હકીકત નિર્વિવાદ છે. અને ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં આજે પણ કાશ્મીરનો સરહદનો પ્રશ્ન એ ઉભો છે. 1948 પહેલા ભારતમાં રાજકીય એકતા સિદ્ધ થઈ તથા ઐતિહાસિક એવી અહિંસક ક્રાંતિ સર્જાય. મતલબ એ છે કે 1948ની અંદર હરસિંહજીએ પાકિસ્તાન સાથે જોડાવું કે ભારત સાથે જોડાવું એવા કોઈ હસ્તાક્ષર કર્યા નહોતા. આ તકનો લાભ લઈ અને પાકિસ્તાને કાશ્મીર ઉપર આક્રમણ કરી દીધું અને તાત્કાલિક તાબડતોડ હરસિંહજી ભારત દિલ્હી આવ્યા અને દિલ્હી આવ્યા પછી ભારત સાથે જોડાવા માટે હસ્તાક્ષર કરી લીધા. અને ત્યાં સુધીમાં તો પાકિસ્તાને લગભગ પોણા ભાગનો હિસ્સો, ત્રીજા ભાગનો હિસ્સો એ પાકિસ્તાનના લશ્કરે કબજો કરી લીધો. ત્યાર પછી ભારતનું સૈન્ય ગયું અને કબજો કરેલો વિસ્તાર ખાલી કરાયો અને આ બંને દેશો વચ્ચે એ શરૂઆતમાં એક સંઘર્ષ ઉભો થયો. અને સંઘર્ષના અંતે એમ કહેવાય કે જે સમગ્ર કાશ્મીર જે છે એ ભારતનું એક મહત્વનું અંગ છે અને એક નિર્વિવાદિત ભારતનો એક ભાગ છે તેવું માનવામાં આવે છે. અને ભારતનો જે કિસ્સો છે તેમ પણ આપણે કહીએ છીએ. અને આ રીતે એમ કહેવાય કે ત્રીજા ભાગના પ્રદેશ પર પાકિસ્તાનનો અંકુશ છે, પરંતુ કાશ્મીર કાયદેસર રીતે ભારતનો જે ભાગ ગણવામાં આવે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે કાશ્મીરનો છેલ્લા ઘણા સમયથી આતંકવાદી પ્રવૃત્તિઓ થાય છે, ભારતમાંથી ઘૂસણખોરી ભારતમાં ઘૂસણખોરી કરે છે અને છેલ્લે 370ની કલમ દૂર કરી અને ભારતના એક કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે લદ્દાખ કાશ્મીર જે પ્રદેશો ભારતના કેન્દ્ર શાસિત વિસ્તાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે એ આપણે સૌ જાણીએ છીએ. તો આભાર મિત્રો, અહીંયા આપણો પ્રકરણ જે 7ની અંદર ભારતને અનુરૂપ એવું બંધારણ કરવું, અખંડ ભારતની રચના કરવી અને અખંડ ભારતની રચના કરવા કરતી વખતે 559 જેટલા રજવાડાઓ એમાં સૌથી પહેલું ભાવનગરને ભણવું, સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ અને 3 જેટલા જે સ્ટેટ હતા જેમાં હૈદરાબાદ, જૂનાગઢ અને કાશ્મીર આ ત્રણેય હાડાકારી કરતા હતા તેને પણ ભારતીય સંઘ સાથે જોડી દેવામાં આવ્યા અને આ રીતે અખંડ ભારતીય સંઘનું નિર્માણ કરવામાં સરદાર પટેલે પોતાની મહત્વની ભૂમિકા ભજવી. આભાર મિત્રો, જય સ્વામિનારાયણ.